नमस्कार मित्रों, वर्ग पांच विषय पर्यावरण पाठ सोल स्वच्छता आपो काम। स्वच्छता आपो काम। हवे आपो उदाहरण स्वच्छता स्वास्थ्य कचरा नो व्यवस्थापन आपती कटोकटी नी स्थिति अने संसाधन जेवा के जमीन ઇંધણ જંગલ વગેરે હવે એને જાળવવું બચાવવા માટેના ઉપાયો તથા વંચિતો પ્રત્યે સંવેદનશીલતા સ્વચ્છતા ત્યાં પ્રભુતા સ્વચ્છતા ત્યાં પ્રભુતા અને પ્રભુતા ત્યાં દિવ્યતા આપણે આપણું ઘર ચોખ્ખું રાખીએ છીએ આપણે આપણું ઘર ચોખ્ખું રાખીએ છીએ આંગણું ચોખ્ખું રાખીએ છીએ પરંતુ કચરો એકવાર હજુ ખુલ્લામાં નાખીએ છીએ આપણા ઘરને આપણે ચોખ્ખું રાખીએ આંગણું ચોખ્ખું રાખીએ પણ એક મેઇન બાબત છે એકવાર ને કચરો આ બને આપણે ખુલ્લામાં નાખીએ છીએ તો મેઇન બાબત ને ખુલ્લામાં એકવાર ને કચરાને ખુલ્લામાં નખાય નહીં એ પાછું ગંદું થઈ જાય છે આપણા જાહેર સ્થળો આપણા જાહેર સ્થળો જેવા કે ગામના જાહેર રસ્તા જાહેર શૌચાલયની સફાઈ કામદાર કરે છે જેવા આપણા જાહેર સ્થળો છે બસ સ્ટેશન છે રેલવે સ્ટેશન છે ગ્રામ પંચાયત છે પોસ્ટ ઓફિસ છે આવા જાહેર સ્થળોએ તેમની સફાઈ કામદાર કરે છે આપણા સમાજમાં લોકો આજીવિકા મેળવવા માટે વિવિધ પ્રકારના કાર્યો કરે છે આપણા સમાજની અંદર આજીવિકા મેળવવા માટે વિવિધ પ્રકારના કાર્યો એટલે કે કામ કરે છે જેવા કે વિવિધ પ્રકારની નોકરી કરવી ધંધો કરવો પશુપાલન કરવું ખેતી કરવી દુકાનમાં ધંધો કરવો વગેરે ગાડી ચલાવી શાકભાજી વેચવી અજામત કરવી રંગકામ કરવું કડિયા કામ કરવું પલંબર કામ કરવું એ પણ અંદર કામ આવે જતા હોય છે બીજા બાળકોને સાચવવા સ્ત્રી કામ કરવું ઈરા ઘસવા વિવિધ વસ્તુઓ વેચવી મીઠાઈ કરશણ બનાવી વેચવું ફૂલ વગેરે જે ધંધામાં કામ આવતા હોય પશુપાલનનો ધંધો છે દુકાનદારનો ધંધો છે વાળનો ધંધો છે પ્લાસ્ટિક મેળવવાનો ધંધો છે પલંબરીનો ધંધો છે કાગળ ગણવા છે એ સલામ તો આપણા ઘરે આજીવિકા ચલાવવા માટે ગુજરાન ચલાવવા માટે વિવિધ પ્રકારના આપણે કામો કરતા હોઈએ છીએ આપણા સમાજમાં નોકરી કે ધંધો કરનારને લોકો શરમાળથી નજરે જુએ છે આપણા સમાજની અંદર જે નોકરી ધંધો કરે છે એ સન્માનથી જુએ જ્યારે અમુક લોકો કાગળ મેળવવાનું કામ કે પછી કોઈ નગરપાલિકાનું કામ કરતું હોય કચરો સાફ કરવો છે સફાઈ કામ કરતા કે કચરો વેડતા ગંદકી સાફ કરતા લોકો પ્રત્યે હીન ભાવના જોઈએ છે ખરાબ ભાવના છે એ તો કચરો વેડવા આવો છો એ તો ગટર સાફ કરવા આવો છો એ તો સફાઈ કામ કરવા છો પણ એવું હોવું જોઈએ નહીં આવા પ્રકારનું કામ કરનારા લોકો પ્રત્યે સમાજના લોકોએ તેમના દ્રષ્ટિકોણ બદલવા જોઈએ જે આવી નજરથી જુએ છે લોકો એમને પોતાનો દ્રષ્ટિકોણ બદલવો જોઈએ જો સફાઈ કામ કરવાનો કામ કરવાનું મન કરે તો સફાઈનું કામ આપણે જાતે કરવું જોઈએ જો આયા લોકો સફાઈનું કામ જો બંધ કરી નાખે સફાઈ કરવાનું કામ બંધ કરી નાખે તો આપણે પોતાને એ જાતે સફાઈ કરવી પડે જેમ આપણે દિવાળી આવે
કોઈ દ્વાર તહેવાર આવે છે ત્યારે ઘરની સફાઈ કરી છે જાતે ઓરડાની આંગણાની ઓસરીની તો સફાઈ કામદાર પોતાની સફાઈ કરવાનું બંધ કરે તો જેમ આપણે ઘરની સફાઈ કરીએ છીએ એમ બહારની જે જાહેર જગ્યાની સફાઈ પણ આપણે જાતે કરવી જોઈએ તો સફાઈનું કામ આપણે જાતે કરવું જોઈએ પડશે આથી આપણે સૌએ ગંદકી ફેલાવવાનું બંધ કરીને કે કચરો શક્ય તેટલો ઓછો ફેલાવીને તેમના કામમાં ઘટાડો થાય તેવા પ્રયત્ન કરવાનો તો જેમ આપણે કચરો ખુલ્લામાં નાખીએ છીએ અથવા ખુલ્લામાં નાખીએ છીએ એ લખા હે નહીં તો આપણે આ કચરો કે ગંદકી ફેલાવવા હે નહીં જો આ બંધ કરીએ તો જે સફાઈ કામદાર છે એમને આ કામ પાડી ઓછો પણ એટલે કે ભાગનો ઓછો આવે મહાત્મા ગાંધીએ સ્વચ્છતા અને સફાઈ બાબતે લોકોમાં જાગૃતિ લાવવા તેમજ અસ્વચ્છતા દૂર કરવા ખૂબ જ પ્રયત્નો કર્યા હતા તેમણે જીવનમાં સ્વચ્છતા અને સફાઈના પ્રાધાન્ય આપ્યું મહાત્મા ગાંધી સ્વચ્છતા અને સફાઈને ખૂબ જ મહત્વનું પ્રાધાન્ય આપ્યું કે આપણે જ્યાં ગંદકી ન ફેલાવીએ જ્યાં કચરો ન નાખીએ જે આપણો ઘર હોય ગામ હોય શહેર હોય રાજ્ય હોય કે પછી દેશ હોય એને સ્વચ્છ રાખીએ પહેલું પ્રાધાન્ય ગાંધી જોઈએ એ આવે ગાંધીજી સ્વચ્છતાના ખૂબ જ આગ્રહી હતા ગાંધીજી સ્વચ્છતાના ખૂબ જ આગ્રહી હતા એમને સ્વચ્છતા ખૂબ જ ગમતી પોતાનું કામ પોતે જ કરો જેને જે પોતાનું કામ છે દરેક વ્યક્તિને એ પોતાનું કામ જાતે પોતાને જ કરો તેઓ આગળ તેમના સાબરમતી આશ્રમમાં નિયમોનું ચુસ્ત પાલન હતું જે ગાંધીજી અમદાવાદ સાબરમતી આશ્રમ ત્યાં સ્વચ્છતા કચરા પ્રત્યે ખૂબ જ ચુસ્ત પાલન કરતા નિયમો પણ ખૂબ જ ચુસ્ત હતા આશ્રમમાં રહેતી દરેક વ્યક્તિ તથા આવતા મહેમાનોને જુદા જુદા કામ કરવા પડતા તેમાં શૌચાલય સફાઈ પણ બધાના ભાગે આવે કાર્ય જે આશ્રમની મુલાકાતે આવતા વ્યક્તિઓ માણસો તેમને જુદા જુદા કામ પણ કરાવતા ક્યારેક શૌચાલયની સફાઈ પણ જાતે સાફ કરવાની ભાગમાં આવતી સફાઈ કામદારો પડતી સ્વસ્થ અને સફાઈના પૂર્ણ વિકાસ નાનપણથી દરેક જણના જીવનમાં થવો જોઈએ સ્વસ્થ અને સફાઈ એનો વિકાસ દરેક જણ એટલે કે દરેક માણસના જીવનમાં હોવો જોઈએ સફાઈ કામદારો પ્રત્યે સંવેદનશીલતા તથા છોકરા છોકરી અને પુરુષ સ્ત્રી વચ્ચેના કાર્ય તફાવત જેવી બાબત તોથી વિદ્યાર્થી અવસ્થામાં સારી રીતે શીખી લેવી જોઈએ હવે આવો એવું કહેશો કે છોકરીઓને આ કામ કરવાનું છોકરાઓને આ કામ કરવાનું પણ એવું હોય નહીં દરેક કામ એક જણા છે સ્વચ્છતા હોય કે પછી બીજું ગમે એ કામ હોય એમાં કોઈ ભેદભાવ રખાય નહીં ચાહે તો પુરુષ હોય કે કોઈ સ્ત્રી હોય દરેકને સ્વચ્છતાનું એક સમાન કામ કરવું જોઈએ ઘરને સ્વચ્છતાને સફાઈથી શરૂ કરી શાળા ગામ અને સમાજમાં પણ સ્વચ્છતાનો દ્રષ્ટિકોણ વિકસાવવો જોઈએ જે ઘરની સફાઈ કરીએ છીએ તે શાળા ગામ શહેર કે પછી રાજ્ય હોય કે દેશ સ્વચ્છતાનો દ્રષ્ટિકોણ બદલવો જોઈએ ભારત જેમ જેમ મોટો થાય તેમ તેમ તેમના સ્વચ્છતા પ્રત્યેનો આદર ભાવ અને તમામ કાર્યો પ્રત્યે એક સરખો દ્રષ્ટિકોણ વિકસિત થવો જોઈએ જેમ જેમ ભારત મોટો થાય છે તેમ તેમ સ્વચ્છતા પ્રત્યે આદર ભાવ એક સરખો હોવો જોઈએ એમાં બીજું કશું આવે નહીં
આવ્યું છે કે કાર્તિકીય શુક્ર આવ્યું છે કે સ્વસ્થતા આરોગ્યની સારી છે જો સ્વસ્થતા નહીં હોય તો આરોગ્ય આપણું સારું રહેતું નથી અને બીમાર પડી જશે જો સ્વસ્થતા સારી હશે તો દરેક જણનું આરોગ્ય પણ સારું હશે આપણે બધાએ ગામમાં કોઈ જાહેર પ્રસંગ લગ્ન પ્રસંગ મેળાવડા હોય ત્યાં સ્વચ્છતા પ્રત્યે જાગૃત થવું જોઈએ જ્યાં જ્યાં લગ્ન પ્રસંગ હોય પરમ પ્રસંગ હોય કે પછી કોઈ મેળાવડા હોય ત્યાં જમણવાર થતો હોય તો ત્યાં આપણે દરેકનું ધ્યાન દોરવું જોઈએ કે કોઈ ગંદકી ના કરશો કોઈ જ્યાં મન થાય ત્યાં અઠવાડ ના રાખશો આવું ધ્યાન આપણે દોરવું જોઈએ ભોજન વખતે પણ અન્નનો બગાડ ન થાય તેનો પ્રયત્ન કરવા જોઈએ ભોજન વખતે જમણવા વખતે પણ કોઈ અન્નનો બગાડ ન થાય તેનો આપણે ધ્યાન રાખવું જોઈએ તો ગાંધીજીએ સ્વસ્થતા વિશે ખૂબ આપણને સમજાવ્યું છે સ્વસ્થતા ત્યાં પ્રભુતા એવું સૂત્ર પણ આપ્યું છે તમે તમારી